हेलो नमस्ते। आजना वीडियो लेक्चर में आप आगना प्रश्नार्थ सूचक सर्वनामों प्रश्नार्थ सूचक जो शब्द है एमनो अभ्यास करीशू। गई काले आपणे होमवर्क में वहन अने वहरवाड़ा प्रश्नार्थ सूचक वाक्यना जवाब जोया था। दरेक विद्यार्थियों ने समझाई गया हशे। आजे आपणे आठमू प्रश्नार्थ सूचक सर्वनाम आठमू प्रश्नार्थ सूचक शब्द वाय जेनो गुजराती थाय केम अथवा शा माटे, एटले के वाय प्रश्नार्थ सूचक शब्द क्यारे वपराय ए आपणे समझशू, तो एनो आपणे उपयोग लखशू। जो कोई विधान वाक्य में उपयोग में जो कोई विधान वाक्य में कोई क्रियानुं कारण अथवा हेतु जाणवामां आवतुं होय, जो विधान वाक्य में कोई क्रियानुं कारण के हेतु जाणवामां आवतो होय तो तेवा विधान वाक्यनुं प्रश्नार्थ वाक्य बनावती वक्ते वाय प्रश्नार्थ सूचक शब्द वपराय छे। फरीथी, जो विधान वाक्य में कोई क्रियानुं कारण के हेतु जाणवामां आवतो होय तो तेवा विधान वाक्यनुं प्रश्नार्थ वाक्य बनावा माटे वाय प्रश्नार्थ सूचक शब्द वपराय छे। अथवा एनी बीजी रीत पण आपणे कही शकीए, जो विधान वाक्य में बिकॉज एटले के कारण के, सो एटले तेथी, देरफोर एटले तेथी, सिंस एटले कारण के, एज एटले कारण के, फोर एटले कारण के, बिकॉज ऑफ ने कारण, ऑन अकाउंट ऑफ ने कारण, ओविंग टू ने कारण, ड्यू टू ने कारण, सो देट एटले के जेथी, इन ऑर्डर देट एटले के जेथी, इन ऑर्डर टू एटले ना हेतुथी, विथ अ व्यू टू एटले ना हेतुथी, रीजन एटले कारण के, टू प्लस हेतु दर्शावता शब्द नीचे अंडरलाइन आपेल होय, टू प्लस हेतु दर्शावता शब्द नीचे अंडरलाइन आपेल होय तो तेवा विधान वाक्यनुं वाय प्रश्नार्थ सूचक शब्द वड़े प्रश्नार्थ वाक्य बनावामां आवे छे अने आवा शब्दो निकली जाए छे, एटले के दूर करवामां आवे छे। फरीथी, जो विधान वाक्यमां बिकॉज, सो, देरफोर, सिंस, एज, फोर, बिकॉज ऑफ, ऑन अकाउंट ऑफ, ओविंग टू, ड्यू टू, सो देट, इन ऑर्डर देट, इन ऑर्डर टू, विथ ए व्यू टू, रीजन, टू प्लस मूळरूपवाळी शब्दवाळी वाक्य रचना होय तो आवा शब्द नीचे अंडरलाइन आपेली होय तो एवा विधान वाक्यनुं वायथी प्रश्नार्थ वाय प्रश्नार्थ सूचक शब्दथी प्रश्नार्थ वाक्य बने અને આવા શબ્દ દૂર કરવામાં આવે છે। હવે વાયની આપણે અલગ અલગ વાક્ય રચના જોઈએ જ્યાં વહેન લખેલું છે, પણ અહીંયા ખરેખર વાય ડબલ્યુએચ ક્વેશ્ચન વડે અલગ અલગ દ્વારા જે પ્રશ્ન બનાવી શકાય એની કુલ બે વાક્ય રચના છે, એ અને બી। એમાં એ પ્રકારની વાક્ય રચના, એમાં વાય પ્લસ ટુ બીનું રૂપ એટલે કે એમિઝાર વોઝવેર પ્લસ નાઉન અથવા પ્રોનાઉન એટલે કે એ સબ્જેક્ટ કરતાં પ્લસ એડજેક્ટિવ પ્લસ એક્સ્ટ્રા વર્ડ એટલે અન્ય શબ્દ, ગુજરાતીમાં બોલું છું, વાય પ્લસ ટુ બીનો રૂપ પ્લસ કરતાં પ્લસ વિશેષણ પ્લસ અન્ય શબ્દ। એક્ઝામ્પલ તરીકે, વાય આર યુ સેડ, શા માટે તમે ઉદાસ છો અથવા દુઃખી છો, વાય આર દે સિરિયસ, શા માટે તેઓ ગંભીર છે, તો આ વાક્ય રચનામાં ટુબીના રૂપ કરતા અને વિશેષણ અથવા તો અન્ય શબ્દ છે એટલે કે મુખ્ય ક્રિયાપદ વિનાની વાક્ય રચના એટલે કે અસ્તિત્વવાળી વાક્ય રચના। બી પ્રકારની વાક્ય રચના, બી પ્રકારની વાક્ય રચનામાં તો કે વાય પ્લસ સહાયક ક્રિયાપદ ઓક્ઝલરી વર્બ એટલે સહાયક ક્રિયાપદ પ્લસ નાઉન અથવા પ્રોનાઉન એટલે કે એક સબ્જેક્ટ હોય નામ અથવા સર્વનામ પ્લસ મેઇન વર્બ એટલે કે મુખ્ય ક્રિયાપદ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ એક્સ્ટ્રા વર્ડ પ્લસ પ્રશ્નાર્થ ચિહ્ન, ગુજરાતીમાં બી પ્રકારની વાક્ય રચના બોલું છું,
वाय प्लस सहायक क्रियापद प्लस कर्ता प्लस मूल क्रियापद नु काल मुजबनु रूप प्लस कर्म प्लस अन्य शब्द प्लस प्रश्नार्थ चिन्ह। जो एक्जाम्पल, वाय इज ई रीडिंग ए स्टोरी बुक, ते शा माटे वार्तानी पुस्तक वाँची रह्यो छे। तेमां वाय प्रश्नार्थ सूचक शब्द, ईज सहायक क्रियापद, ई करता, रीडिंग कार्ड मुजबनु क्रियापद, स्टोरी बुक कर, अने एक्स्ट्रा वर्ड नाव केवो कोई छे नहीं अने प्रश्नार्थ चिन्ह। सेकंड एक्जाम्पल, वाय डिडंट यू पास लास्ट एक्जाम, शा माटे तमे छेली परीक्षा पास न करी। तो आ वायवाड़ा उदाहरण था। बीजा थोड़ा वधारना उदाहरणों ए पण आपणे जोईए। एमां पहेलुं उदाहरण, वाय शूड वी यूज़ ए पावर सेवर एर कंडीशनर, शा माटे आपणे पावर बचावे एवा एर कंडीशनरनो उपयोग करवो जोईए। वाय डीड स्टूडेंट्स प्रिफर टू स्टडी इन सेल्फ फाइनांस स्कूल, शा माटे विद्यार्थीओ स्वनिर्भर એટલે કે ખાનગી શાળાઓમાં અભ્યાસ કરવાનું પસંદ કરે છે। પ્રિફર એટલે પસંદ કરવું। વાય ડીડ ધ ગવર્મેન્ટ રિડ્યુસ પેટ્રોલ પ્રાઇસ, શા માટે સરકારે પેટ્રોલની કિંમત ઘટાડી। વાય વોઝ ઈ લાફિંગ, શા માટે તે હસી રહ્યું હતું। વાય આર યુ સેફ નાવ, શા માટે તમે અત્યારે સલામત છો। તો વાયવાળા પ્રશ્ન હતા જેનો ગુજરાતી કેમ કે અથવા શા માટે થાય। જો આપણે એમના એક્ઝામ્પલ જોઈએ, પહેલું એક્ઝામ્પલ એક્સાઇડ નંબર 8માં, મેરી કોમ વોન ધ ગોલ્ડ મેડલ બીકોઝ શી પ્રેક્ટિસ્ડ મોર। મેરી કોમ ગોલ્ડ મેડલ જીત્યા કારણ કે તેણીએ વધારે પ્રેક્ટિસ એટલે કે મહાવરો કર્યો હતો। બીકોઝ વાળા શબ્દ નીચે અંડરલાઇન છે એટલે વાયથી પ્રશ્નાર્થ વાક્ય બનશે। તો એનો જવાબ આ રીતે આવશે, વાય ડીડ, વોન ભૂતકાળ છે એટલે ડીડ, વાય ડીડ મેરી કોમ વિન ધ ગોલ્ડ મેડલ ક્વેશ્ચન માર્ક, વાય ડીડ મેરી કોમ વિન ધ ગોલ્ડ મેડલ। સેકન્ડ, રુચિતા ઇન્વાઇટેડ આશા બીકોઝ ઓફ હર ઓનેસ્ટી, બીકોઝ એ સંયોજક છે, કન્જક્શન છે, એનું ગુજરાતી કારણ કે થાય, અને બીકોઝ ઓફ ફ્રેજ પ્રિપોઝિશન શબ્દ સમૂહ છે, એનું ગુજરાતી ને કારણે થાય। રુચિતા ઇન્વાઇટેડ આશા બીકોઝ ઓફ ઓર ઓનેસ્ટી, રુચિતાએ આશાને તેની પ્રામાણિકતાને કારણે આમંત્રિત કરી। તો વાય ડીડ રુચિતા ઇન્વાઇટ આશા, ડીડ સાથે મૂળરૂપ થઈ જાય। ત્રીજું, સિન્સ આઈ વોઝ લેટ આઈ વોઝ નોટ એલાઉડ ટુ એટેન્ડ ધ મિટિંગ, સિન્સ નીચે અંડરલાઇન છે એટલે વાયથી જવાબ આવશે, પણ આ રીતે વાય વેરન્ટ સોરી વોઝન્ટ, વાય વોઝન્ટ આઈ એલોડ ટુ એટેન્ડ ધ મિટિંગ, ફરીથી વાય વોઝન્ટ આઈ એલોડ ટુ એટેન્ડ ધ મિટિંગ ક્વેશ્ચન માર્ક, અથવા આઈનો જો યુ કરીને જવાબ આપવો હોય તો આ રીતે બને કે વાય વેરન્ટ યુ એલોડ ટુ એટેન્ડ ધ મિટિંગ। ત્યાર પછી નવમું પ્રશ્નાર્થ સૂચક સર્વનામ છે, હાઉ, હાઉ મેની, હાઉ મચ, હાઉ લોંગ અને હાઉ ફાર। હાઉનું ગુજરાતી કેવી રીતે થાય, હાઉ મેની છે એનું ગુજરાતી કેટલા થાય, હાઉ મચ છે એનું ગુજરાતી કેટલું થાય, હાઉ લોંગ એટલે કેટલે સમય અને હાઉ ફાર એટલે કેટલે દૂર। તો હાઉ પ્રશ્નાર્થ સૂચક સર્વનામ ક્યારે વપરાય એનો જો આપણે જવાબ લખવો હોય તો આપણે કહી શકીએ કે કોઈ ક્રિયા કેવી રીતે થાય છે, કોઈ ક્રિયા કેવી રીતે થાય છે તે જાણવા, તે પદ્ધતિ જાણવા હાઉ પ્રશ્નાર્થ સૂચક શબ્દનો ઉપયોગ થાય છે। કોઈ ક્રિયા કેવી રીતે થાય છે તે પદ્ધતિ જાણવા આ શબ્દનો ઉપયોગ થાય છે। એક્ઝામ્પલ તરીકે, હાઉ ઇઝ ટી પ્રિપેર્ડ, ચા કેવી રીતે તૈયાર કરાય છે। હાઉ વિલ યુ કમ, તમે કેવી રીતે આવશો। કોઈ વ્યક્તિ કે વસ્તુની સ્થિતિ જાણવા પણ હાઉ વપરાય છે। એક્ઝામ્પલ તરીકે, હાઉ ઇઝ યોર ફાધર, તમારા પિતાજીને કેમ છે। હાઉ ઇઝ ઇટ નાવ, હવે તે કેવું છે।
त्यार पछी जुदा जुदा विशेषणों साथे आउनो उपयोग करीने अंतर उमर कद अने समय पण जाणी शकाय। एटले आउ पछी जो एडजेक्टिवल विशेषण आप्या होय तो एनाथी आपणे अंतर उमर समय वगैरे जाणी शकी। जो एमां डिस्टन्स अंतर होय तो फार शब्द आवे, जेम के एक्जाम्पल हाउ फार इज द सुपरमार्केट फ्रॉम योर, सुपरमार्केट अहींथी केटली दूर छे। एज उमर माटे तो हाउ ओल्ड इज योर ब्रधर, तमारो भाई केवड़ी उमरनो छे, तमारा भाईनी केटली उमर छे। साइज कद तो हाउ बिग इज धीस मकान, धीस हाउस, आ मकान केवड़ू छे, केवड़ू मोटू छे, केटलू मोटू छे। हाउ बिग इज धीस हाउस, आ मकान केटलू मोटू छे। त्यार पछी टाइम एटले समय, तो हाउ लॉन्ग डू यू स्टे हियर, तमे अहीं केटला समयथी रोकाओ छो। તો આવા પ્રશ્નાર્થ સૂચક જે છે આવ, એના પછી વિશેષણ આવતા આપણે અંતર સમય ઉંમર કદ વગેરે જાણી શકાય। ત્યાર પછી એમાં દસમું છે હાઉ મેની અને હાઉ મચ। હાઉ મેનીનું ગુજરાતી કેટલા થાય અને હાઉ મચનું ગુજરાતી કેટલું થાય। હાઉ મેની અને હાઉ મચ બંને શબ્દો સંખ્યા અને જથ્થો જાણવા માટે વપરાય છે। જો એનો ઉપયોગ જોઈએ તો હાઉ મેની ક્યારે વપરાય, તો કે જો વિધાન વાક્યમાં સંખ્યાદર્શક શબ્દ નીચે અંડરલાઇન આપેલી હોય તો તેવા વિધાન વાક્યનું હાઉ મેની પ્રશ્નાર્થ સૂચક શબ્દ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવામાં આવે છે। ફરીથી જો વિધાન વાક્યમાં સંખ્યા દર્શાવતા શબ્દ નીચે અંડરલાઇન આપેલું હોય તો તેવા વિધાન વાક્યનું હાઉ મેની પ્રશ્નાર્થ સૂચક શબ્દ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવામાં આવે છે। હાઉ મેની પછી જે આપેલું નામ હોય સામાન્ય રીતે બહુવચન જ હોય છે। ત્યાર પછી હાઉ મચ, તો હાઉ મચ ક્યારે વપરાય, તો કે જો વિધાન વાક્યમાં જથ્થાદર્શક શબ્દ નીચે અંડરલાઇન આપેલી હોય તો તેવા વિધાન વાક્યનું હાઉ મચ પ્રશ્નાર્થ સૂચક શબ્દ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવામાં આવે છે। ખાસ અગત્યનું હાઉ મેની અને હાઉ મચ પછી મોટા ભાગે નામ આપેલું હોય છે અને એ નામ 90% કર્મ હોય છે અને 10% કર્તા પણ હોઈ શકે। જો એ નામ કર્તા હોય તો આપણે એવા એક્ટિવ વાક્યનું પણ પેસિવ કરતી વખતે બાય હાઉ મેની અથવા બાય હાઉ મચ કરવું પડે, એવું હું એક્ઝામ્પલ આમાં સમજાવીશ। અહીંયા જો આપણે એક્ઝામ્પલ આપેલું છે કે હાઉ મેની પીપલ હેવ વિઝિટેડ મહારાણા પ્રતાપ પેલેસ, કેટલા લોકોએ મહારાણા પ્રતાપ મહેલની મુલાકાત લીધી। અહીંયા જે હાઉ મેની પછી પીપલ આપેલું છે ને એ કરતા છે, કોને મુલાકાત લીધી, તો કે પીપલ એટલે લોકોએ। હવે આ વાક્યનું જો આપણે પેસિવ કરવાનું પરીક્ષામાં કે પૂછવામાં આવે તો આનો જવાબ આ રીતે થઈ જાય, બાય હાઉ મેની પીપલ, બાય હાઉ મેની પીપલ હેવ મહારાણા પ્રતાપ પેલેસ બીન વિઝિટેડ। ત્યાર પછી હાઉ મચ ઇલેક્ટ્રિસિટી ઇઝ વેસ્ટેડ ઇન રિલિજિયસ ફેસ્ટિવલ્સ, ધાર્મિક તહેવારોમાં કેટલી વીજળી વપરાય છે, તો અહીં હાઉ મચ પછી જથ્થો દર્શાવવામાં આવ્યો છે। આ વાક્યરચના પેસિવ છે, આનું એક્ટિવ બનાવવું હોય તો આ રીતે થાય, હાઉ મચ ઇલેક્ટ્રિસિટી ડુ વી વેસ્ટ ઇન રિલિજિયસ ફેસ્ટિવલ્સ, હાઉ મચ ઇલેક્ટ્રિસિટી ડુ વી અથવા ડુ યુ વેસ્ટ ઇન રિલિજિયસ ફેસ્ટિવલ્સ, તો પેસિવ હતું, એક્ટિવ આ રીતે થયું। હવે આપણે હાઉ, હાઉ મેની, હાઉ મચ, હાઉ લોંગ, હાઉ ફાર આની અલગ અલગ વાક્યરચનાઓ જોઈએ, તો એમાં હાઉની એ પ્રકારની વાક્યરચના, એમાં હાઉ પ્લસ ટુ બીનું રૂપ પ્લસ નાઉન અથવા પ્રોનાઉન એટલે કે કરતા પ્લસ એક્સ્ટ્રા વર્ડ, જેમ કે હાઉ આર યુ, તમને કેમ છે અથવા તમે કેમ છો। બી પ્રકારની વાક્યરચના, તો એમાં હાઉ પ્લસ ઓક્ઝલરી વર્બ એટલે સહાયક ક્રિયાપદ પ્લસ નાઉન ઓબ્લિક પ્રોનાઉન એટલે કે નામ અથવા સર્વનામ, કરતા પ્લસ મેઇન વર્બ પ્લસ ઓબ્જેક્ટ એટલે કર્મ અને પ્લસ એક્સ્ટ્રા વર્ડ, જે આપણે આગળ જોઈ ગયા, તેમ છતાં બંનેના એક્ઝામ્પલ છે,
पहलू जो एक्जाम्पल है ए प्रकार की वाक्य रचना हाउ आर यू जेमा हाउ टू बी रूप ने करता। बीजू जो एक्जाम्पल है बी प्रकार की वाक्य रचना है हाउ डीड यू रिपेर धीस मोबाइल तमे आ मोबाइल केवी रीते रिपेर करियो तो यहाँ हाउ डीड सहायक क्रियापद यू करता रिपेर काल मुजबन क्रियापद और धीस मोबाइल ए अन्य शब्द अल कर्म और यस्टरडे मूकू हो तो आप अन्य शब्द मूकी सकी त्यार पछी प्रश्न चिन्ह। एवज रीते हाउ फार हाउ लॉन्ग और हाउ डीड केटले दूर केटले समय आज प्रश्नार्थ सूचक शब्द है एमनी आपणे जोईए वाक्य रचना तो यहाँ हाउ आवे पची एडजेक्टिव मान लो उमर जाणवानी होय तो एमां एज आवे अंतर जाणवानुं होय तो फार आवे प्लस ऑक्सिलरी वर्ब एटले सहायक क्रियापद प्लस नाउन अथवा प्रोनाउन एटले के जे करता सब्जेक्ट होय प्लस मेन वर्ब प्लस एक्स्ट्रा वर्ड जो एमना एक्जाम्पल छे हाउ लॉन्ग डू यू स्टे तमे તમે કેટલો સમય રોકાયા હાઉ ફાર વિલ યુ ગો તમે કેટલે દૂર જશો હાઉ ઓલ્ડ આર યુ તમે કેવડા છો અથવા તમારી ઉંમર કેટલી છે હાઉ મેની અને હાઉ મચની વાક્ય રચના તો હાઉ મેની અને હાઉ મચ પ્લસ ઓબ્જેક્ટ ઓબ્જેક્ટ એટલે એ નામ પ્લસ ઓક્ઝલરી વર્બ પ્લસ સબ્જેક્ટ પ્લસ મેઇન વર્બ પ્લસ એક્સ્ટ્રા વર્બ વર્ડ અહીંયા મેઇન વર્બ પછી જે નામ એટલે કે કર્મ એ હાઉ મેની અથવા હાઉ મચ પછી આવી જાય છે ગુજરાતીમાં ફરીથી બોલું છું હાઉ મેની અથવા હાઉ મચ પ્લસ કર્મ પ્લસ સહાયક ક્રિયાપદ પ્લસ કર્તા પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ પ્લસ પ્રશ્નાર્થ એટલે ટૂંકમાં આપણે એને એ પ્રકારની વાક્ય રચના કહી શકી જેમ કે હાઉ મેની પેન્સ વિલ યુ બાય તમે કેટલી પેન ખરીદશો હાઉ મચ ટાઈમ ડુ યુ નીડ તમારે કેટલો સમયની જરૂર છે હવે બી પ્રકારની વાક્ય રચના એટલે કે એમાં હાઉ મચ કે હાઉ મેની પછી સીધું કર્મ નહીં પણ કરતા હોય છે તો હાઉ મેની હાઉ મચ પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ એક્સ્ટ્રા વર્ડ પ્લસ અન્ય શબ્દ એક્ઝામ્પલ તરીકે હાઉ મેની બોયસ આર કમિંગ કેટલા છોકરાઓ આવી રહ્યા છે તો એમાં બોઇઝ કરતા છે કર્મ નથી આપ્યું હાઉ મચ વોટર ઇઝ લેફ્ટ યર અહીં કેટલું પાણી બાકી રહ્યું છે તો આ બંને વાક્ય રચના જે છે એના પછી કરતા આપેલ છે બીજા આપણે વધારાના જે વાક્ય છે એનો અભ્યાસ કરીએ હાઉ મેની પીપલ હેડ વોચ્ડ ડિઝનીલેન્ડ બિફોર 1969 પહેલાં કેટલા લોકોએ ડિઝનીલેન્ડની મુલાકાત લીધી હતી હાઉ ફાર ડુ ધે ગો ફ્રોમ યોર તેઓ અહીંથી કેટલે દૂર જાય છે હાઉ મચ ઓઇલ ઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ અમોંગ ધ પીપલ હુ આર હેવિંગ બીપીએલ કાર્ડ્સ જે લોકો બીપીએલ કાર્ડ્સ ધરાવે છે એ લોકો વચ્ચે કેટલું ઓઇલ તેલ વેચાય છે ત્યાર પછી ચોથું વાક્ય હાઉ કેન યુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ અનએમ્પ્લોયમેન્ટ બેરોજગારીનો પ્રશ્ન તમે કેવી રીતે ઉકેલી શકો તો હાઉવાળા હાઉ મેની અને હાઉ મચવાળા વાક્ય હતા જોઈએ આપણે એક્સાઇટ નંબર 4-9 છે એના થોડા વાક્ય અમી ઇઝ વેરી ઓનેસ્ટ અમી ખૂબ જ પ્રામાણિક છે તો અમી કેવી છે ખૂબ જ પ્રામાણિક કેવી એટલે આવતી જવાબ બનશે તો હાઉ ઇઝ અમી ઇજ હાઉ ઇઝ અમી ક્વેશ્ચન માર્ક હાઉ ઇઝ અમી સેકન્ડ સેન્ટેન્સ અમિતાભ લુક્સ ટોલ એન્ડ હેન્ડસમ અમિતાભ ઊંચો અને દેખાવડો લાગે છે તો અમિતાભ કેવા લાગે છે હાઉ ડઝ અમિતાભ લુક ડઝ આવશે એટલે લુક્સ છે એમનું મૂળરૂપ લુક થઈ જાય અને ક્વેશ્ચન માર્ક પૃથ્વીરાજ ચૌહાણ ફોરગેટ બ્રેવલી વિથ કોરી પૃથ્વીરાજ ચૌહાણ કોરી સાથે બહાદુરતાથી લડ્યા તો કેવી રીતે લડ્યા બહાદુરતાથી એટલે આવ આવશે હાઉ ડીડ પૃથ્વીરાજ ચૌહાણ ફાઇટ વિથ કોરી ક્વેશ્ચન માર્ક ચોથું વાક્ય આરતી વિલ બાય ટુ ડ્રેસીસ ફ્રોમ ધીસ સેલ આરતીએ આ સેલમાંથી બે ડ્રેસીસ ખરીદશે તો ટુ સંખ્યા નીચે અંડરલાઇન છે એટલે હાઉ મેનીથી થશે તો હાઉ મેની ડ્રેસીસ વિલ આરતી બાય ફ્રોમ ધીસ સેલ તો આપણે હોમવર્કમાં એક્સાઇટ નંબર 9 15 વાક્યના જવાબ
ત્યાર પછી પ્રોમ શિક્ષણ પરીક્ષણ મેગેઝિન કરીને 45, 46, 47 જે પ્રશ્ન છે એ ત્રણે ત્રણ પ્રશ્નો, અને આ અગાઉ જે એક્સાઇટ નંબર 8 ના 1 થી 15 વાક્ય હતા આ 30-30 વાક્યના જવાબ આવતીકાલે આપણે હોમવર્કમાં લખતા આવશું, જેના જવાબ હું કાલે PDF સ્વરૂપે મોકલીશ.